માયા ધન રૂપિયા દોલત એ તો આપણા કર્મની વાત છે ભાઈ. હું તો સદાય કહું છું માયા રૂપિયા ધનથી દેવી ન મળે. ધર્મ આ થતું હોય હાડમાં ગરીબાઈ. મારા બાપ હાજર પણ ઝાડવા હતા ને પણ તને પોરણના પાંદડે પોઠાડે એવા મારા બાપ સના જેવા, મારા બાપ વસરામ જેવા, મારા બાપ બીજું જેવા છોડવા હતા નહીં તો વૈયા ગઈ જોવા નહીં મળે. પણ જોઈ વિશ્વાસી છોડવા વૈધા તને ખબર છે હો તારી રતિને ગતિને જાણવા વાળા હતા નહીં તો વયા ગયા. પણ તારે કેવું હોય ને તો કહી લે, પણ આ વસ્તીને દુઃખ દેખાડસ નહીં, રેવા દે. તું કહીશ ને એ તો તારા રાજની માલિકા રહીશે, નહીતર વનના રોજડા કરીને કાઢી મૂકજે. પણ રેવા દે. માયા ડેલી દે માયા મુકમાં મારા બાપ દેવજી દીધી એ થોડી બુડી છે હો. જગત વેરી બની ગઈ. બાપ હતો એનો માથે દિશાયો વહી ગયો. એ આવણું લુખ્યાવું જગતમાં કોઈ નથી, તને ખબર છે હો. પણ આ તો એક વિશ્વાસી કુવાના ઢોલરા છે. જોઈજે વિશ્વાસી છે ધરતી દેવી હમણે કારણ ઢુવાના સીમાડાની માલિકા અને મોરિયા વાળી મારી મેરડી બેઠી છે. જલિયાનો ઉપરાણો તારી સિવાય કોણ બન્યું? પણ જોઈજો રોતા રાખતી મને મોરિયા વાળી મને મેહરણીને હાથ કરે એવડી જગ્યા માથે તો જાદુગરો મને કોઈ લાગ્યો લાગ માંડે અને કદાચ મારો ઢુવાનો જો સિપાડો વરટવા દઉં અને કદાચ જો પછાડી મારી ન નાખું ને હમણે
મારા દાદા વરવાની દેવી મારી માં પોતીના અહોણ દેવી મારા બાપ વરવાની દેવી બરાબર ભરવાની હાથ 9 વર્ષની ઉંમર છે. માણા કહે છે ને જેદી માથે દુખના વાદળ ઘેરાય ધર્મ તો તેદી હાંભળે ભાઈ. સુખની સાહેબી હોય તેદી દેવી નો હાંભળે કહે છે ને કે સુખે હાંભળે સાહેબી દુઃખમાં હાંભળે માને બાપ. મામા વધેમાં ગયા હોય ને બાપની સ્ત્રી સિવાય કોઈ નો હાંભળે હો. પણ બેટા મારી નાયકની માલિકા સવરવાની દેવીને હાથ કરે હાંભળે જેમ વેર આવે ને એવી રીતે કદાચ મારી વસ્તી માથે તો મીઠડી વેરું નો લાવ અને કદાચ મારી ગરીબ વસ્તીના જો મદરીએ નાવડા લઈ જાય હમણે મારા બહોળા લો ધણી મટતી મારા બસલા લો ધણી મટતી એ લાઈવરા તેતરા વાળો ઘેરો છે ઓ પણ બેટા શકલી વાળો માળો કદાચ જો વિખાવા દઉં અને કદાચ મારો લાઈવરા તેતરા વાળો ઘેરો છે જો રેઠો મેકડી જાવ ને તેથી પણ તને વરવાની દેવીને પણ ખોટ લાગી જાય ઓ હા મળે કોઈ નતું રહ્યું પણ દેવી હારે નામ લેવાય છે મારા બાપ રતન અખંડ દીવડાની દેવી કહેવાય ભાઈ પણ મળે એ બોલી ઈશા મારા બાપ લખા ભીમાની દેવી બોલી આપણે
ખેલવા ખેલવા ખાના ના તરખે મારી હળવાદની હવેલી મારા દાદા મારા બાપ દેવા હોથી જિંદગી મારા દાદા મારી પાવાની એલા તમે કઈક બેકારો બંધ કરો એલા એ ભાઈ જેમાં ઓતરા પંખીડા પાણી પીવે આંગણ બતાવો પરબડી જેમાં ઓતરા પંખીડા પાણી પીવે કોક વેડાનો માર્યો કોક દુઃખનો માર્યો હસલો કદાચ એમાં સાયન્સ બોલી દી તો પરબડી પાવન બની જાય પણ મળી ઓલું વન હોય ને વન ની માલિકા હો આવાસો પંખેડાનું ટોળું હોય એમાંથી કોક દુબળ પંખી હોય ને માંદુ પંખી બાપા એ નોખું પડી જાય આખા વન ની માલિકા ઓલા ઝાડવીથી ઓલા ઝાડવી જાય ઓલા ઝાડવીથી ઓલા ઝાડવી વિહામો ન મળે પણ મળી તું મારા યકાલા બધા સુખિયા નહીં હોય કોક દુખિયા હશે તને ખબર હશે પણ ઓલો દુખિયો હોય ને ભાઈના નજરમાં નો આવે હગાના નજરમાં નો આવે તારા નજરમાં હોય પણ બધા મારી વસ્તીનું આહુડું પડે કદાચ વહાણની દેવીને મને હાથ કરે અને મારી નાયકની માલી પાસે ટકોરો મારી જો ખાલી પડવા દઉં ને હમણે
સાંભળે મારા દાદા દેવી મારા શેખાલ ગોપાલ મારી દેવી તું મારા મસલાની હિસાબી મારા ભાંગાલ મારા ભેળું મારી ગરીબની દેવી અદરોમાં હારું હોય કદી હવ આવે પણ ધર્મ ક્યારે મળે દેવી હારું થઈને રોયા હોય ધર્મ હારું થઈને આંગણા પાડ્યા હોય દેવી એમને શું મળે કરહણ પાયું જાતા હોય તો માયા જાતી હોય તો ભલે જાય ભાઈઓ જાતા હોય તો ભલે જાય પણ મારા ગરીબના સાંભળે મારા બાપ શેખર ગોપાલની દેવી તું હોય મારે જગતની જરૂર નથી પણ જોઈ મારો ગરીબ ભાગલો પેલી હારાનો અતવારો કરતી નહીં મારી ગરીબની એ બાવળ પાનેના સોપડામાં કોઈ દુબળ પહાડીઓ આવે મને દાદા શેખર ગોપાલની દેવીને હાથ કરે અને મારા મહેશિયા બેટા મારી વસ્તીના મનના ઓરતા છે ને કદાચ મારી વસ્તીની જો મનની આવશે ને જો પૂરી ન કરું અને એવડી જગ્યા માથે મારી વસ્તીનું જો ટાઈકું ઢોરાવા દઉં અને કદાચ મારા નો આવડા પહોળાની જો માયા મેકરી જતી મેકરી જાવ અને વધેમાં લઈ જઈને જો લૂંટાવા દઉં ને તેથી મને દાદા શેખર ગોપાલની દેવીને મને ખોટ લાગી જાય ઓ જાડે જાડે મને મને દીદી રોતા તા ને તેથી મારા બાપ શેખર ગોપાલની દેવી તું હાય વડી દીવો